આજે આપણે મેચબોક્સ અને આ વાલ્વની મદદથી વાલ્વ બોમ્બ બનાવવાના છે. એના માટે મારે સૌથી પહેલા આ વાલ્વ જોઈશે અને હું આ વાલ્વ જે છે એને ખોલી નાખીશ આ રીતે. આ એની કેપ છે, આ વાલ્વ છે અને આ જે તાર જે છે સાયકલનો એને મેં આ રીતે વાળી દીધો છે અને હું આને સૌથી પહેલાં એની પર ફિટ કરી દઈશ આ રીતે. અને આ એની નટ છે, એની પર હું ફિટ કરી દઈશ. આ તૈયાર છે જુઓ. હવે આ જે મેચબોક્સ છે આપણે એની લગભગ 7 થી 9 સળીઓ લઈશું. 7 થી 9 સળીઓ અને એની ઉપરનો આ જે ભાગ છે એનો આ પાવડર બનાવી દઈશું. આ રીતે પકડ વડે પ્રેસ કરી અને આની અંદર લઈ લઈશું અને બારીક ભૂકો બનાવવાની કોશિશ કરીશું આ રીતે. અને હવે આ જે પાવડર ભેગો થયો છે એને હું આ વાલ્વની અંદર ભરી દેવાનો છું. આ જે વાલ્વ જે છે એની અંદર ભરી દેવાનો છું. તો આ રીતે તમે ઘરે વાલ્વ બોમ્બ બનાવી શકો છો.